હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કોકોનટ લડ્ડુ એટલે કે નાળિયેરના લાડુ। તો ચાલો શરૂ કરીએ બનાવવાનું। નાળિયેરના લાડુ બનાવવા માટે સૌથી પહેલાં એક પેનમાં 2 કપ નાળિયેરનું છીણ લઈશું। હવે તેનાથી અડધું એટલે કે 1 કપ દૂધ ઉમેરીશું। હવે આ બંને વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું। ગેસની ફ્લેમ લો જ રાખવાની છે અને હવે ઢાંકણ બંધ કરીને 5 મિનિટ સુધી આપણે તેને થવા દઈશું। તો 5 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈશું તો નાળિયેરનું છીણ અને દૂધ બરાબર મિક્સ થઈ ગયું છે। તો હવે અડધો કપ જેટલી ખાંડ ઉમેરી દઈશું। ખાંડનું પ્રમાણ તમે તમારી રીતે સેટ કરી શકો છો। તો મેઝરમેન્ટ પ્રમાણે જોઈએ તો તમારે 2 કપ ટોપરાનું છીણ, 1 કપ દૂધ અને અડધો કપ ખાંડ લેવાની છે। હવે ખાંડને પણ આપણે ટોપરાની છીણ સાથે બરાબર મિક્સ કરી લઈશું। હવે પેનનું ઢાંકણ બંધ કરીને આપણે લો ફ્લેમ ઉપર 10 મિનિટ સુધી થવા દેવાનું છે। જો તમને જરૂર લાગે તો તેને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે। તો લગભગ 10 મિનિટ જેવું થઈ ગયું છે। તમે જોઈ શકો છો કે ટોપરાનું છીણ એકદમ સોફ્ટ થઈ ગયું છે। ટોપરાની છીણના લાડુને વધુ ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા અડધો કપ મિલ્ક પાવડર ઉમેર્યો છે। અહીંયા તમે મિલ્ક પાવડરની જગ્યાએ ઘરમાં રહેલી દૂધની ફ્રેશ મલાઈ કે પછી માવાનો પણ ઉપયોગ કરી શકો છો। હવે નાળિયેરના લાડુને ફ્લેવર આપવા માટે મેં અહીંયા 1 ચમચી ઇલાયચી પાવડર ઉમેર્યો છે। બધું જ બરાબર મિક્સ કરી લઈશું અને આ મિશ્રણને ત્યાં સુધી શેકીશું જ્યાં સુધી તે પેનની સપાટી છોડી ના દે। તો લગભગ 10 થી 12 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આ મિશ્રણ પેનમાં ચોંટતું નથી। તો હવે તેમાંથી થોડુંક મિશ્રણ લઈને આપણે તેનો બોલ બનાવી જોઈશું। તો તમે જોઈ શકો છો કે બોલ એકદમ પરફેક્ટ બની જાય છે, મિશ્રણ છૂટું નથી પડી જતું। મીન્સ કે નાળિયેરના લાડુ બનાવવા માટેનું મિશ્રણ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે। તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। અહીંયા આપણે 3 લેયરવાળા લડ્ડુ બનાવવાના છે। તો આ મિશ્રણમાંથી 3 ભાગ કરીશું। એક ભાગ આપણે નાનો કરીશું જેની અંદર કાજુ અને પિસ્તાનું મિશ્રણ ઉમેરીશું। બીજો ભાગ તેનાથી થોડો વધારે લઈશું જેનું આપણે સેકન્ડ લેયર બનાવીશું અને જે થર્ડ લેયર છે તેનું મિશ્રણ આપણે સૌથી વધારે લેવાનું છે। તો મેં અહીંયા આ રીતે કાજુ અને પિસ્તાનો ભૂકો કરી લીધો છે જે આપણે સૌથી અંદરના લેયર માટે યુઝ કરીશું। તો જે સૌથી ઓછું મિશ્રણ છે તે આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને તેની અંદર જરૂર પ્રમાણે કાજુ અને પિસ્તાનો ભૂકો ઉમેરી દઈશું। હવે આ લેયરને અલગ લુક આપવા માટે મેં અહીંયા પિંક કલર લીધો છે। તો જરૂર પ્રમાણે પિંક કલર ઉમેરીને મિશ્રણને બરાબર મિક્સ કરી લઈશું। કલર ઉમેરવાની પ્રોસેસ તમારે થોડી ફાસ્ટ કરવાની છે। જો મિશ્રણ ઠંડુ થઈ જશે તો લાડુ સરખા નહીં બને। તો લાડુનું સૌથી અંદરનું પિંક કલરનું લેયર બનાવવા માટેનું મિશ્રણ બનીને તૈયાર છે। સેકન્ડ લેયર આપણે વ્હાઈટ જ રાખવાનું છે, તો તેમાં કોઈ ફૂડ કલર ઉમેરવાની જરૂર નથી। હવે ત્રીજું લેયર બનાવવા માટે પેનમાં જે મિશ્રણ છે તેની અંદર આપણે યલો કલર ઉમેરી દઈશું અને હવે કલરને બરાબર મિક્સ કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે યલો કલરનું લેયર પણ બનીને તૈયાર છે। તો હવે લડ્ડુ બનાવવાની શરૂઆત કરી। સૌથી પહેલાં આપણે પિંક કલરના નાના નાના બોલ તૈયાર કરી લઈશું। તો સૌથી અંદરના લેયરના પિંક કલરના બોલ બનીને તૈયાર છે। હવે આપણે વ્હાઈટ કલરના લેયરમાંથી થોડું મિશ્રણ લઈને આ રીતે ટીકી બનાવી લેવાની છે અને તેની અંદર પિંક કલરનો બોલ મૂકીને વ્હાઈટ કલરથી તેને કવર કરી લેવાનું છે। હવે સેમ આ જ રીતે આપણે યલો કલરની ટીકી બનાવી લેવાની છે।
અને તેની ઉપર વ્હાઈટ કલરનો બોલ મૂકી દેવાનો છે અને તેને યલો કલરથી કવર કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે 3 લેયર કોકોનટ લડ્ડુ બનીને તૈયાર છે. તો બધા જ લડ્ડુ આપણે આ રીતે બનાવી લેવાના છે. આ લડ્ડુને વધારે લુક આપવા માટે આપણે તેને ટોપરાની છીણમાં આ રીતે રોલ કરી દેવાના છે. તો સ્વાદમાં સુપર ટેસ્ટી એવા કોકોનટ લડ્ડુ બનીને તૈયાર છે. કોકોનટ લડ્ડુ બનાવવાની આ રેસીપી તમને જો પસંદ આવી હોય તો તમે પણ ઘરે આ રેસીપી ટ્રાય જરૂરથી કરજો અને આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો અને જોડે ઓલ બટનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.